चलो मित्रों नमस्कार, आज आपणे જોઈશું મોસ્ટ આઈએમપી નો એપિસોડ 5 મો। તમે મિત્રો કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો, આજે પ્રશ્નો છે એ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે કે જે તમને વધારે પૂછાવા લાયક છે। તો શરૂઆત કરીએ 5 મો એપિસોડ। પહેલો પ્રશ્ન, પ્રકાશનું ઠંડુ કુદરતી ઉદ્ગમ સ્થાન કયું છે? प्रकाश नु मित्रो तमे उद्गम स्थान जोयु होशे के सूर्य, तो सूर्य जैसे ही केवु छे एक गरम उद्गम स्थान छे। सूर्य जैसे ही खूब એટલે खूब गरम छे, पण या तमने पूछू के ठंडु कुदरती उद्गम स्थान कयु छे, तो जुओ बरफ आग्यो लुसिफ्रोज के हिम नदीओ। अया मित्रो जवाब आवशे आग्यो। आ आग्यो नामनु एक जंतु छे, अने आ जंतु जे छे ये नदी किनारे तमने जोवा मळे छे के जा पाणी भराय रहेतु होय। अने मित्रो आग्यानी तमे पाछळ एटले के रात्रे तमे जुओ पाछळ तो कंईक लाइट थती होय, गलोपडी थती होय एवो आपणे जोवा मळे छे। अने आग्यो छे ये उडतो होय छे, एने कुदरती एवी रचना छे के एने लाइट जगे छे, अने जेथी करीने नाना नाना जंतुओ एनी नजीक आवे लाइट नी नजीक। तमे जोजो रात्रे आपणो लैम्प जगतो हशे अथवा फोकस लाइट थती हशे, फॉक्स लाइट छे पछी आपणी ट्यूब लाइट छे, तो एनी आजूबाजू नाना नाना जंतुओ आवशे। तो आ गलोपडी आज्ञानी जे जगती होय एनी पाछळ एना कारणे एनाथी आकर्षायने जंतुओ आवे, अने आ जंतुओने आज्ञो शुं करे छे ए पोते खाई जाय छे। तो एक कुदरती ठंडु उद्गम स्थान छे। केवुं छे? ठंडु उद्गम स्थान छे। अहींया मित्रो जुओ तमने बरफ देवानुं मन थाय जवाब, पण बरफ ना आवे, शुं आवे? आग्यो लुसिफेरोज। आग्यानी अंदर लुसिफेरोज नामनुं तत्व होय, अने जेना कारणे आ प्रकाश छे ए उत्पन्न थाय छे। आगळनो प्रश्न जोईए बीजो, जे पदार्थमांथी वधु प्रकाश पसार थाय तेने शुं कहे छे? कोई पण प्रकाश लियो मित्रों, के जो सूर्य प्रकाश आवे छे तो कोई पण वस्तुमांथी प्रकाश से ही पसार थशे, तो एने शुं कहेवाय? तो ध्यान आपो, पारदर्शक, अपारदर्शक, पारभासक, हवा वायुओ। मित्रों आज से मानो के प्रकाश, चालो या लैम्प नो प्रकाश पड़े छे, बराबर? तो प्रकाश पड़े छे, अने प्रकाश अहीं हूँ एक अरीसो राखीश, खुल्लो अरीसो, पारदर्शक अरीसो। तो अरीसानी आर पार प्रकाश से ही अहींथी निकलेने सामेनी साइड जशे, तो एने शुं कहेवाय? एने पारदर्शक वस्तु कहेवाय, एटले के प्रकाशनी पारदर्शक वस्तु कहेवाय। तो ए ज आपणे अहींया प्रश्न पूछो छे, जे पदार्थमांथी वस्तु प्रकाश, जे पदार्थमांथी वधु प्रकाश पसार थाय तेने शुं कहेवाय? पारदर्शक पदार्थ कहेवाय। मे कीधुं एम अरीसो तमे राखो, खुल्लो अरीसो के जे आपणे मो जोवा माटे राखी छे, ए अरीसो ने एनी पाछळ पड लगावेलो होय छे, पण अहींया काचनी वात करू छुं, ए काच अहींया राखी देवामां आवे तो आरपार एनी आरपार जे छे ई प्रकाश निकळी जशे, तो एने पारदर्शक वस्तु कहेवाय। अपारदर्शक, अपारदर्शक आ पेन छे, अहीं हूँ पेन राखू छु, पेन जे छे एनी आरपार प्रकाश निकली सकशे? नहीं निकले, तो एने शुं कहेवाय? अपारदर्शक कहेवाय। आ पेन जे छे ई केवी छे? अपारदर्शक छे। पछी पारभासक, पारभासक के जे वस्तु होय एमांथी थोड़ो प्रकाश जे छे ई प्रकाश पसार थशे, तो एने पारभासक कहेवाय। अने हवा वायु, आमांथी मित्रों तमे जुओ हवा छे वायु छे, तो संपूर्ण प्रकाश छे एनु एनाथी एमांथी पसार थई जशे, तो एने शुं कहेवाय? संपूर्ण पारदर्शक कहेवाय। अरीसो छे तो अरीसामांथी संपूर्ण पारदर्शक थशे नी, अमुक जे प्रकाशना किरणो छे एमांथी पसार थई शकशे नहीं। आमां आ खास ध्यान राखजो। आगळ तीजो प्रश्न, वस्तु द्वारा प्रकाश अवरोध धावानी शानी रचना थाय छे? अवरोध धावाथी शानी रचना थाय छे?
मित्रों आ प्रकाश जे छे ई लैम्प नो आवे छे अहीं हूँ मारो हाथ छे ई आम आडो राखी दऊं छुं आवी रीते हाथ छे तो अहींथी प्रकाश जे छे ई आर पार जशे क्यारे नहीं जाय आ पेन छे अहीं राखी दऊं छुं पेन नी अंदर थी प्रकाश जे छे ई पारदर्शक थशे टूंकमां पारदर्शक छे पेन नहीं कारण के ये प्रकाश छे अने पहले पार जवा देशे नहीं बराबर तो ए अहीं आपणने समझावा मांगे छे કે વસ્તુ દ્વારા પ્રકાશ અવરોધાવાથી શાની રચના થાય છે શાની રચના થઈ જુઓ આ પ્રકાશ અવરોધાણો બરાબર પ્રકાશ જે છે પહેલા તમે જુઓ બોર્ડ ઉપર તો ક્યાંય તમને કશું દેખાતું નથી હવે આ પ્રકાશ અવરોધવા માટે હું પેન મૂકી દઉં છું તો શું થયું જુઓ પ્રકાશ અવરોધાણો અને તમે બોર્ડ સાઈડ જુઓ પેનની પાછળ તો કંઈક તમને અહીંયા જોવા મળશે જુઓ શું જોવા મળે છે તો તમને અહીંયા કંઈક પ્રતિબિંબ જોવા મળ્યું એટલે કે પડછાયો જોવા મળ્યો છે બરાબર જુઓ પડછાયો જોવા મળે છે તો અહીંયા શું કીધું છે પડછાયો તો જે આ પેને પ્રકાશને અવરોધ્યો એટલે એની પાછળ આપણને પડછાયો જોવા હંમેશા મળશે જુઓ આગળ ચિત્ર તો ચિત્ર ના આવે કાળો કલર પણ ના આવે અને કલર પણ ના આવે શું આવશે પડછાયો જે છે એ આવશે શું કામ પડછાયો પેનનો પડે છે કે પેન પોતે છે એ પ્રકાશને અવરોધે છે ટૂંકમાં પ્રકાશને આરપાર જવા દેતી નથી જેના કારણે ત્યાં પ્રકાશ નથી જતો એટલે પ્રકાશનો પડછાયો આજુબાજુ પ્રકાશ પડે છે પણ આ પેનનો શું પડશે ત્યાં પડછાયો પડશે કારણ કે પ્રકાશ એની આજુબાજુ જતો નથી એટલે ચોથો પ્રશ્ન પડછાયો હંમેશા કઈ દિશામાં પડે છે કઈ દિશામાં પડે જુઓ આ સામે લેમ્પ જગે છે પડછાયો કઈ દિશામાં પડે છે હંમેશા પ્રકાશની વિરુદ્ધ દિશામાં પડછાયો પડ જેમાં તમને કદાચ આપી દે પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ તો એકેય જવાબ આવે નહીં કઈ બાજુ પડશે હંમેશા પ્રકાશ જે છે પ્રકાશની વિરુદ્ધ દિશામાં પડછાયો પડશે બરાબર જુઓ વસ્તુની આગળ વસ્તુની પાછળ પ્રકાશની દિશામાં અને પ્રકાશની વિરુદ્ધ દિશામાં હવે અહીંયા તમને મિત્રો વસ્તુની પાછળ જવાબ દેવાનો મન થાય આ વસ્તુ છે એની પાછળ પણ પ્રકાશ જે છે અહીંયા આવે છે એટલે વસ્તુની પાછળ થયું પણ પ્રકાશ બોર્ડ સાઈડથી આવતો હોત તો બરાબર એટલે એનો સચોટ જવાબ આવશે શું પ્રકાશની વિરુદ્ધ દિશામાં હંમેશા પડછાયો પડે એટલે ઓપ્શન ડી છે અહીંયા તમારો જવાબ આવે આગળ પાંચમો પ્રશ્ન સૂર્યગ્રહણ હંમેશા ક્યારે થાય છે સૂર્ય ગ્રહણ હંમેશા ક્યારે થાય છે તો સૂર્ય ગ્રહણ છે એ હંમેશા અમાસના દિવસે થાય યાદ રાખી લેવાનું છે અને તમને જો ચંદ્ર ગ્રહણ પૂછે ચંદ્ર ગ્રહણ તો ચંદ્ર ગ્રહણ હંમેશા પૂનમના દિવસે થાય કયા દિવસે થાય પૂનમના દિવસે થાય આટલું આમાં યાદ રાખવાનું છે સૂર્યગ્રહણ હંમેશા ક્યારે થાય છે તો સૂર્યગ્રહણ હંમેશા અમાસના દિવસે થાય અને ચંદ્રગ્રહણ હંમેશા પૂનમના દિવસે થાય હવે જુઓ પ્રશ્ન જે છે આવ્યો છે ચંદ્રગ્રહણ ચંદ્ર અને પૃથ્વી વચ્ચે શું આવવાથી થાય છે ત્રણ જ મિત્રો આપણે અહીંયા યાદ રાખવાના છે બરાબર શું એક સૂર્ય બરાબર પછી પૃથ્વી પછી ચંદ્ર સૂર્ય પૃથ્વી ને ચંદ્ર હવે જ્યારે ચંદ્ર ગ્રહણ થશે તો આ સૂર્ય જે છે શું છે સૂર્યમાંથી પ્રકાશ આવે છે તો જે આ જે ગ્રહણ થાય એટલે બીજું કશું નથી સૂર્યનો જે પ્રકાશ છે એ બીજો જે કોઈ ગ્રહ છે એની ઉપર પડતો બંધ થઈ જાય એને ગ્રહણ કહેવાય બરોબર હવે જો અહીંયા પૃથ્વી છે આ સૂર્ય છે અને આ ચંદ્ર છે હવે આ સૂર્યમાંથી જે પ્રકાશ છે એ આવી રીતે કંઈક આવે છે પ્રકાશ આવે છે વચ્ચે અહીંયા પૃથ્વી આવી ગઈ તો પૃથ્વી આવી ગઈ એટલે આ ચંદ્રની ઉપર પ્રકાશ જે છે અહીંયા આવી શકશે નહીં ચંદ્ર ઉપર પ્રકાશ નહીં આવે તો ચંદ્ર છે એ શું થશે દેખાતો બંધ થઈ જશે કાળું કાળું બધું થઈ જશે તો આને શું કહેવાય ચંદ્ર ગ્રહણ
चंद्र ग्रहण कहेवाय। तो तमे ध्यान करो शू थू चंद्र अने पृथ्वी नी सॉरी चंद्र अने सूर्य नी वच्चे पृथ्वी आवी तो शू थू चंद्र ग्रहण थयु। हवे बीजु जुओ तो अहीं से सूर्य बराबर, अहीं से चंद्र अने अहीं से पृथ्वी। आपणी पृथ्वी चंद्र अने सूर्य। हवे सूर्य माथी आवी रीते किरणों छे एटले के प्रकाश आवशे अहीं पृथ्वी पर पहुंचे पण अहीं वच्चे चंद्र आवी गयो एटले अहीं शुं थयुं मित्रों। हवे आ पृथ्वी ऊपर थी सूर्य से ये जोई शकाशे नहीं, केम के अहीं वच्चे शुं आवी गयो चंद्र आवी गयो एटले अहीं सूर्य नो प्रकाश पृथ्वी पर आवतो बंद थयो। अहीं वच्चे चंद्र आवी गयो एटले पृथ्वी ऊपर थी आपणे सूर्य जोई शकीए नहीं एटले अहीं शुं थयुं, अहीं सूर्य ग्रहण थयुं एटले आने कहेवाय सूर्य ग्रहण। हमेशा क्यारे थाय सूर्य ग्रहण? तो हमेशा हमणां ज कीधुं अमासना दिवसे हमेशा सूर्य ग्रहण थशे अने चंद्र ग्रहण हमेशा पूनमना दिवसे थशे बराबर। आटलू आमां याद राखवा जेवुं छे। आगळ जोईए सातमो प्रश्न, अवाजनी झड़प केटली होय छे? अवाजनी झड़प केटली होय छे? हुं जे बोलुं छुं तमने संभळाय छे ए झड़प केटली होय छे? तो 332 मीटर प्रति सेकंड, 332 किलोमीटर प्रति सेकंड, 332 सेंटीमीटर प्रति सेकंड, 332 किलोमीटर प्रति मीटर। तो एनो मित्रों जे अवाज हूँ करू छु ए तमने संभळाय छे एनी झड़प जे छे ई केटली हशे 332 मीटर प्रति सेकंड। केटली होय 332 मीटर प्रति सेकंड जेटली एनी झड़प हशे। અને મિત્રો જે આ સૂર્ય પ્રકાશ છે શું છે? સૂર્ય પ્રકાશ એની ઝડપ કેટલી હોય છે? તો 300,000 કિમી પ્રતિ સેકન્ડ, 300,000 કિમી પ્રતિ સેકન્ડ જેટલી સૂર્યની પ્રકાશ જે આવે છે એની ઝડપ હોય છે। આગળ જોઈએ આઠમો પ્રશ્ન, कान वगरना जीव ईंडा मूके छे के बच्चा? मित्रों जारे आपणे प्राथमिक मां भणता त्यारे आपणे कहेवामां आवतुं हतुं के जेने काने मींडा एने आवे ईंडा। एटले के जेने कान नथी होता जे कोई प्राणी पक्षी पशु जेने कान ना होय एने शुं आवे? तो एने हमेशा ईंडा होय छे। અને જે પ્રાણી પક્ષીને કાન હોય એને શું આવે? તો એને હંમેશા બચ્ચા હોય છે। અહીંયા આપણો ઓપ્શન શું આવશે? કાન વગરના એટલે ઈંડા, પણ જો તમને અહીંયા કાન વાળા પૂછા હોત તો શું આવે? તો બચ્ચા હંમેશા અહીંયા આવશે। આગળ જોઈએ નવમો પ્રશ્ન, કયા પ્રાણીઓ માંસાહારી હોય છે? ત્રણ પ્રકારના પ્રાણી હંમેશા હોય, માંસાહારી શાકાહારી અને મિશ્રાહારી। તો માંસાહારી કયા પ્રાણીઓ હોય? તો ધ્યાન આપો, આપણે પાળીએ છીએ મિત્રો, શું પાળીએ છીએ? એક તો આપણે પાળીએ છીએ ગાય, બકરી, ઘોડો, ભેંસ, આ બધું આપણે પાળીએ છીએ। પછી એક બીજું આપણે પાળીએ છીએ કૂતરો, પછી બિલાડી, આ પણ આપણે પાળીએ છીએ। તો તમે ધ્યાન કરો તો આ ગાય બકરી ઘોડો ભેંસ એ પાણી કઈ રીતે પીશે? તો એ હોઠ છે એ પાણીની અંદર જવા દેશે અને પછી પાણી પીશે, ટૂંકમાં પાણીને સૂચીને પીશે, પાણી એ હોઠ દ્વારા પીશે, હોઠથી પાણીને સૂચીને આ પાણી પીતા હોય છે। કયા? ગાય બકરી ઘોડો। તો એ કેવા છે? ઘાસ ખાય છે, આપણે રોટલા નાખીએ તો એર ખાય છે, રોટલી ખાય છે, ભાખરી ખાય છે, તો એ કેવા થયા? શાકાહારી પ્રાણીઓ થયા। તો જે હોઠથી પાણી પીતા પ્રાણી હોય એને કેવા કહેવાય? શાકાહારી પ્રાણી કહેવાય। પછી તમે જુઓ તો કૂતરો, બિલાડી, વાઘ, ચિત્તો, આપણું રાજ્ય પ્રાણી ગુજરાતનું સિંહ,
આ બધા જુઓ તો એ પાણી કેમ પીવે છે તો જીભથી પાણી પીતા હોય છે જીભથી ચાટતા હોય છે આ પ્રવાહી બધા તો આ બધા જે પ્રાણીઓ છે એ કેવા હોય હંમેશા માંસાહારી પ્રાણીઓ જોવા મળે છે કેવા જોવા મળે છે આ પ્રાણીઓ હંમેશા માંસાહારી પ્રાણી હોય છે મિશ્રાહારી પ્રાણી પણ હોય મિત્રો એવું નથી કે માંસાહારી જ હોય મિશ્રાહારી પ્રાણી પણ હોય પણ મોટે ભાગે તમે જુઓ તો હોઠથી પાણી પીતા હોય એ શાકાહારી હોય અને મિત્રો જે જીભથી પાણી પીતા હોય એ માંસાહારી પ્રાણીઓ હોય છે આગળ જોઈએ દસમો પ્રશ્ન સપ્ત ઋષિ તારા જૂથ કયા સમયગાળા દરમિયાન દેખાય છે સપ્ત ઋષિ તારા જૂથ પહેલા તો મિત્રો ક્યાં જોવા મળે એ ખ્યાલ હોવો જોઈએ અને સપ્ત ઋષિ એટલે જેને આપણે કહીએ સપ્તર્ષિ શું કહીએ સપ્તર્ષિ જે સપ્તર્ષિ છે સપ્ત ઋષિ અથવા સપ્તર્ષિ તો આ સપ્તર્ષિ તારા જૂથ છે એ કઈ દિશામાં હંમેશા જોવા મળે હંમેશા ઉત્તર દિશામાં અને જે ધ્રુવનો તારો હોય એ ધ્રુવના તારાની આસપાસ જોવા મળે છે એની આસપાસ પરિભ્રમણ કરતું હોય છે તો એ ક્યારે જોવા મળે છે ફેબ્રુઆરી ઓગસ્ટ જાન્યુઆરી ઓગસ્ટ માર્ચ ઓગસ્ટ ઓગસ્ટ નવેમ્બર અહીંયા મિત્રો જવાબ આવશે ઓપ્શન એ ફેબ્રુઆરી ઓગસ્ટ માસની અંદર આપણને આ સપ્તર્ષિ જે છે એ જોવા મળતી હોય છે આગળનો પ્રશ્ન 11 ધ્રુવનો તારો કઈ દિશામાં જોવા મળે છે હમણાં જ મેં તમને કહી દીધું કઈ દિશામાં જોવા મળે છે હંમેશા ધ્રુવનો તારો જે છે એ ઉત્તર દિશામાં જોવા મળશે તમે મિત્રો જ્યારે જોશો તો આ તારાને બીજું અચળ તારો પણ કહેવાય કેવો અચળ તારો બીજા તારાઓ જે છે મિત્રો તમે જુઓ તો પૂર્વ દિશામાં ઉગશે અને પશ્ચિમ દિશામાં આથમશે પણ ધ્રુવનો તારો હંમેશા એવો છે કે જે ન ખસનારો તારો પણ નામ છે એનું શું છે ન ખસનારો એટલે કે આ જે તારો છે એ ક્યારેય ખસતો નથી તે જે સ્થાને છે એના એ જ સ્થાને રહે છે કેમ કે એ જે આપણી અક્ષ આવેલા છે આવા અક્ષ જે બરાબર તો એ અક્ષ ઉપર આવેલો છે અક્ષની ઉપર આવેલો હોવાને કારણે એ તારો જે છે ખસતો નથી પછી મિત્રો તમે જુઓ તો આ જે સપ્તર્ષિ છે સપ્તર્ષિ એટલે સપ્ત ઋષિ સાત ઋષિ પરથી અહીંયા સપ્તર્ષિ એવું નામ છે તો ધ્યાન આપતો સપ્તર્ષિના નામ એટલે તમને હવે પછી પરીક્ષામાં પૂછાઈ શકે કે સપ્તર્ષિ એટલે કયા સાત ઋષિઓ તો તમને ખ્યાલ હોવો જોઈએ કે એક તો મરીચી પછી વશિષ્ઠ પછી અકીરા અત્રિ પુલક કતુ પુલત્સ આ જે ઋષિઓ છે સાત ઋષિઓ એ સાત ઋષિઓ જે એનો સમૂહ એટલે અહીંયા સપ્તર્ષિ આ મિત્રો તમને જે હું બોલ્યો છું એ લખી લેજો સાતે સાત ઋષિઓ 12મો પ્રશ્ન જોઈએ સૂર્ય શું છે સૂર્ય શું છે ભાઈ એક ગોળો છે પણ સૂર્ય છે એક તારો છે બરાબર સૂર્ય થી મોટા મોટા ઘણા બધા તારાઓ આવેલા છે એટલે સૂર્ય શું છે તો સૂર્ય જે છે એ તારો છે જેનો સમાવેશ તારામાં કરવામાં આવે છે સ્વયં પ્રકાશિત છે અને સૂર્ય સિવાય પણ સ્વયં પ્રકાશિત ઘણા બધા તારાઓ આવેલા છે અને સૂર્યથી ખૂબ મોટા તારાઓ પણ છે આગળ જોઈએ તો 13મો પ્રશ્ન વ્યાધનો તારો કઈ દિશામાં ઉગે છે વ્યાધનો તારો હંમેશા મિત્રો કઈ દિશામાં ઉગે છે પૂર્વ દિશામાં હંમેશા વ્યાધનો તારો દેખાય છે આપણને જ્યારે દિવસ જે છે આથમશે ત્યારે જોવા મળશે આપણને વ્યાધનો તારો અને વહેલી સવારે પણ આ વ્યાધનો તારો છે એ જોવા આપણને મળતો હોય છે તો આની અંદર મિત્રો આટલું યાદ રાખવાનું છે આગળનો પ્રશ્ન જોઈએ પ્રશ્ન 4 સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી પૂર્વ દિશામાં જોવા મળતો
તારો કયો છે? તમે મિત્રો જોશો તો જ્યારે સૂર્યાસ્ત થાય ત્યારે અને સૂર્યોદય થાય ત્યારે આપણને પૂર્વ દિશામાં એક તારો જોવા મળે છે, ધ્યાન કરો। तो जारे सूर्यास्त एटले जारे सूर्य छे ए आठमी गयो हशे त्यारे अने जारे सूर्य उगशे एना पहला सूर्य आठमी जाय एना पसी अने सूर्य उगे एना पहला आपणने एक तारो जैसे ई जोवा मळे छे। अने कई दिशा में जोवा मळे छे? पूर्व दिशा में जोवा मळे छे। ते तारो कयो छे? जुओ, मंगल, शुक्र, व्याध के चंद्र। अया मित्रों जवाब आवशे शुक्र। अने जेने मित्रों आपणे नरी आंखे जोई शकीए छीए, बराबर, आने आपणे हैणा नामे पण अमुक लोको ओळखे छे। आगळ जोईए 15मो प्रश्न, शिकारी तरीके ओळखातो तारो कयो छे? शिकारी अथवा तो शिकारी पण तेने कहेवाय छे। शिकारी अथवा तो शिकारी तरीके ओळखातो तारो कयो छे? तो जुओ, व्याध, मंगल, शुक्र के चंद्र। जवाब आवशे व्याध। व्याधना तारा ने शिकारी अथवा तो शिकारी नामे ओळखवामां आवे छे। आगळनो 16मो प्रश्न, लाल रंगनो ग्रह कयो छे? कयो छे? व्याध, शुक्र, मंगल के पृथ्वी। मंगल नामनो जे ग्रह छे केवो छे? ए ग्रह लाल ग्रह छे, बराबर। अने मित्रों एक तमने साथे जणावी दऊं के जे बुध छे, बराबर, एनी फरते शु आवेला छे? वलयो जोवा मळे छे। 17मो प्रश्न, कया पदार्थ ने निश्चित आकार होय छे? टॉपिक बदलायो, एमा ने एमा ग्रहों में पड़ा रहता नहीं। कया पदार्थ ने निश्चित आकार होय छे? बराबर, आ पेन छे तो निश्चित आकार छे, आ बोर्ड छे तो निश्चित आकार छे, तो आ बधु शु छे? घन पदार्थ छे के नहीं? पानी छे ने पानी ने कोई निश्चित आकार होय नहीं। पानी ने तमे गम्मे त्या फेंकशो तो त्या जे आकार हशे ए प्रमाणे आकार थई जाशे। हवा, हवा ने तमे फुगो फोड़शो तो शु थशे? जे बलून आवे जे आपणे मेळाव दरमियान जे फुगा फुलावीए एन फूटी जाए, काकड़ी फूटी जाए तो हवा क्या जाए? वातावरण नी अंदर फैलाई जशे। જ્યારે આ પેન છે હું ગમે ત્યાં ફેંકી દઉં તો આવીને આવી રહેશે, એટલે અહીંયા શું થયું કે જે આ પદાર્થ છે એ નિશ્ચિત આકારનો થયો કે નહીં? તો ધ્યાન આપો, ઘન, પ્રવાહી, વાયુ, આપેલ તમામ। જવાબ આવશે ઘન પદાર્થ। આ પેન છે એ શું છે? ઘન પદાર્થ છે। આ બોર્ડ છે એ શું છે? ઘન પદાર્થ છે। પણ પ્રવાહી પદાર્થ છે ને નિશ્ચિત આકાર હોય નહીં, પ્રવાહી હંમેશા ફેલાઈ જાય અને જે કઈ પાત્રમાં નાખવામાં આવે ત્યાં ફેલાઈ જાય, બરાબર। હવા પણ વાતાવરણની અંદર ફેલાઈ જતી હોય છે। આગળનો પ્રશ્ન 18, પ્રવાહી અને ઘન પદાર્થને કેવા આકાર હોય છે? પ્રવાહી અને ઘન પદાર્થ મેં સમજાવી દીધું કેવા પ્રકાર અને કેવા प्रकार होय छे, એટલે કે એને કેવા આકાર હોય છે, પ્રકાર નહીં પણ કેવા આકાર હોય છે। ઘન છે પછી વાયુ છે, એને ઘન જે છે એને નિશ્ચિત આકાર હશે આપણે જોયું, પણ વાયુ છે અને પ્રવાહી છે એને નિશ્ચિત આકાર નહીં હોય, એને જ્યાં તમે નાખશો તો એની રીતે જે કઈ પાત્ર હશે એ પ્રમાણે એ આકાર પકડી રહેશે, તો એને શું કહેવાય? અનિશ્ચિત પદાર્થ કહેવાય। અનિશ્ચિત આકાર અથવા અનિશ્ચિત पदार्थ जैसे फैलाई जाए एना कारणे अनिश्चित पदार्थ पण कहेवाय। तो आकार जैसे केवो कहेवाय? एनो अनिश्चित आकार अहींया कहेवाय। ऑप्शन बी तमारो जवाब। 19मो प्रश्न, कयो पदार्थ फैलाई जवानो गुणधर्म धरावे छे? जो मित्रो, वायु अने प्रवाही बन्ने फैलाई जवानो गुणधर्म धरावे, पण सौथी वधारे जो धरावतो होय तो वायु छे ए फैलाई जवानो गुणधर्म धरावे। केम? બલૂન તમે તોડો કે તરત હવા ક્યાં ગઈ કાંઈ ખ્યાલ રહે નહીં, વાતાવરણની અંદર ભળી જશે। પછી તમે પ્રવાહી છે ને નીચે ઢોળી દો તો એ ત્યાંથી આગળ પ્રસરી જશે, તો એ મુક્ત થઈ ગયું કહેવાય,
बराबर। એટલે અહીંયા જવાબ તો મિત્રો શું આપણે લેશું, વાયુ જે છે એ જવાબ આવશે। 20મો પ્રશ્ન, કયો પદાર્થ ઉષ્મા નયનની રીતથી ગરમ થતો નથી। અહીંયા મિત્રો એક છે પાણી, પાણી તપેલામાં ભરેલું છે, આવી રીતે તપેલામાં પાણી ભરેલું છે। અહીંયા નીચેથી તમે એને તાપ કરશો એટલે કે નીચેથી ગરમી આપશો, અથવા તો અહીંયા તમે જે ગેસ નો ચૂલો હોય એની ઉપર ચડાવી દેશો તો એ શું થશે, ગરમ થવા લાગશે। પણ મિત્રો અહીંયા એક એવી ધાતુ છે કે આવી રીતે ગરમ થાય નહીં, ધ્યાન આપો। તો શું છે, કયો પદાર્થ ઉષ્મા નયનની રીતથી ગરમ થતો નથી, પારો, મર્ક્યુરી, બંને, એક પણ નહીં। અહીંયા મિત્રો જવાબ આવશે બંને, પણ મિત્રો તમને એક્ઝામમાં મર્ક્યુરી અથવા તો પારો એક જ આપેલો હોય છે, બરાબર। આપણે તમને બીજું નામ સમજાવવા માટે બંને લીધા છે। અહીંયા જુઓ તો પારો જે છે એને એનું બીજું નામ શું છે, મર્ક્યુરી જેનું નામ છે। એટલે આ એવું છે કે જે એ ઉષ્મા જે છે એ ઉષ્મા નયન થી પોતે ગરમ થશે નહીં, એમાં ઉષ્મા વહાવવી પડે। મીન્સ કે એને ગરમ તમારે કરવું હોય તો તમે એને તાપ કરો તો ગરમ થશે નહીં, પણ એને વિદ્યુત જે છે એની મદદથી એને ઉષ્મા જે વહન કરવું પડે, સળિયો તમારે ગરમ કરવો હોય બરાબર, તો સળિયો ગરમ કરવા તમે એક બાજુ ગરમ કરશો તો બીજી બાજુ પણ એ ગરમ થવા લાગશે, એટલે શું થયું, એમાં એનું ઉષ્માનું વહન થયું કહેવાય। આગળ જોઈએ 21મો પ્રશ્ન, પારો કઈ રીતથી ગરમ થાય છે, આવી ગયું કઈ રીતથી ગરમ થાય છે, તો ઉષ્મા જે છે એ વહનથી ગરમ થશે, ઉષ્મા નયનથી ગરમ થશે નહીં। 22મો પ્રશ્ન, આપણે કયા ગ્રહો નરી આંખે જોઈ શકીએ છીએ, કઈ નરી આંખે અહીંયા જોઈ શકીએ છીએ એવું લખ્યું, પણ આપણે કયા કયા ગ્રહો નરી આંખે જોઈ શકીએ છીએ ભાઈ, તો ધ્યાન આપો। પૃથ્વી, પૃથ્વી પર તો આપણે મિત્રો રહીએ છીએ એટલે પૃથ્વી ગણવાની હોય નહીં, મંગળ જોઈ શકીએ, સૂર્ય એને આપણે જોઈ શકીએ, પણ આ જે સૂર્ય છે એ શું છે, એ તારો જે છે, એ આ સૂર્ય શું છે, તારો છે, એ ગ્રહ છે નહીં, સૂર્યમાં સૂર્યનો સમાવેશ ગ્રહમાં થતો નથી। અને ચંદ્ર, તો ચંદ્ર શું છે ભાઈ, પૃથ્વીનો ઉપગ્રહ છે ચંદ્ર, એટલે આ જવાબ નહીં આવે। મિત્રો જો તમારે યાદ રાખવું હોય તો વાર પરથી જે નામ પડેલા છે બધા જ ગ્રહોને નરી આંખે જોઈ શકાય છે, બરાબર। જુઓ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, પૃથ્વીને લેવાનો નથી કારણ કે પૃથ્વી પર આપણે રહીએ છીએ। પછી યુરેનસ અને નેપચ્યુન, પ્લુટો લેવાનો નથી કારણ કે પ્લુટો જે છે એને ગ્રહ જે છે એમાંથી રદ કરવામાં આવેલો છે, એની ગ્રહની માન્યતા રદ કરવામાં આવેલી છે। કેટલા ગ્રહો છે ભાઈ, 8 ગ્રહો છે, 9 ગ્રહો હતા પણ 9 માંથી આ પ્લુટોની માન્યતા રદ કરી એટલે હાલની અંદર 8 ગ્રહો છે। અને મિત્રો આનો આપણે તમને ક્રમ અપ ટુ ડેટ ક્રમમાં કઈ રીતે રખાય એ ખૂબ સારી રીતે આગલા લેક્ચરની અંદર સમજાવેલું છે, એપિસોડની અંદર સમજાવેલું છે, જે આપણે ફોરેસ્ટની અત્યારે ટેસ્ટ લઈએ છીએ એની અંદર પણ અવારનવાર સમજાવ્યું છે કઈ રીતે આ ક્રમ છે એને યાદ રાખી શકાય। આગળ જોઈએ, બરાબર, અહીંયા જવાબ તમારો ઓપ્શન બી આવશે। 23મો પ્રશ્ન, સૂર્ય પ્રકાશમાંથી મળતી ઉષ્મા વાતાવરણને અસર કર્યા વગર સીધી પૃથ્વી પર આવે છે તેને શું કહે છે। મિત્રો જે સૂર્ય જે છે એમાંથી ગરમી સીધી ક્યાં આવશે, વાતાવરણને કઈ અસર કરતી નથી ને સીધી પૃથ્વી પર આવશે તો તેને શું કહેવાય છે, તો એને ઉષ્મા વિકિરણ, ઉષ્મા નયન, ઉષ્મા વહન કે તમામ, એને મિત્રો ઉષ્મા વહન કે ઉષ્મા નયન કશું કહેવાય નહીં, એને ઉષ્મા વિકિરણ કહેવાય। વિકિરણ એટલે કિરણો જે છે એના કિરણો છે સૂર્યના સીધા જ કિરણો ક્યાં આવશે, પૃથ્વી પર આવશે, એટલે ઉષ્મા જે છે એનું વિકિરણ કહેવાય। પછી 24મો પ્રશ્ન, પદાર્થને વધુ સમય ગરમ કે ઠંડો રાખવા શાનો ઉપયોગ થાય છે। અહીંયા જુઓ મિત્રો, ઓપ્શન જુઓ ખાલી, એર કન્ડિશનર મારી દો ટીક, ફ્રીજ મારી દો ટીક, બરફ મારી દો ટીક,
પણ ઉષ્માના મંદ વાહક તમારો જવાબ આવશે। જેનું ઉદાહરણ તમને આપું તો આપણે કંઈક આવું એક વાસણ વાપરીએ છીએ, આ પ્રકારનું કંઈક એક વાસણ વાપરીએ છીએ, બરાબર, જેને આપણે કહીએ થર્મોસ। શું કહીએ છીએ? થર્મોસ। તો આ જે થર્મોસ છે એની અંદર તમે જો પાણી ઠંડુ ભરી દેશો તો લાંબો સમય ઠંડુ પાણી રહેશે, અને ચા ભરી દેશો તો લાંબો સમય ગરમ ચા પણ રહેશે। તો આ સેના કારણે થયું ભાઈ? તો એની અંદર એવો પદાર્થ હોય છે, એની જે દિવાલ હોય એવી એવા પદાર્થમાંથી બનાવેલી હોય કે એની અંદર વાતાવરણની અસર થાય, ને વાતાવરણની અસર ન થાય તો એ પદાર્થ એવો ને એવો રહેશે। એટલે અહીંયા જવાબ શું આવશે? ઉષ્માના મંદ વાહક, એટલે કે ઉષ્મા જે છે એની અંદર આપલે થવી જોઈએ, એની અંદર બહાર જવી જોઈએ નહીં, વાતાવરણની અંદર અસર થવી જોઈએ નહીં, બરાબર। આગળ જોઈએ 25મો પ્રશ્ન। પદાર્થના કદ કે આકારમાં થતા ફેરફારને કેવો ફેરફાર કહે છે? પદાર્થ જે છે એના કદ અને આકારમાં ફેરફાર થાય તો એને શું કહેવાય? ભૌતિક ફેરફાર કહેવાય છે। રાસાયણિક નહીં કે સાંસ્કૃતિક નહીં કે બધા જ નહીં, પણ ભૌતિક એને કહેવામાં આવે છે, ભૌતિક ફેરફાર। 26મો પ્રશ્ન। લાકડાનો વહેર, થર્મોકોલનો ડબો, કાચું ઊન વગેરેનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? શું કામ કરીએ છીએ? અહીંયા પણ ઓપ્શન જુઓ, લાકડા બનાવવા, લાકડા બનાવવા માટે આપણે લાકડાનો વહેર વાપરીએ છીએ, પણ એમાં આપણે જુઓ તો થર્મોકોલ ના હોય અને કાચું ઊન એની અંદર ના હોય। પછી પદાર્થને લાંબો સમય ગરમ કે ઠંડો રાખવા, હા ઓપ્શન બી છે એ આપણો જવાબ આવશે। પદાર્થ છે એને લાંબો સમય ગરમ કે ઠંડો રાખવા એને શું ઉપયોગ કરવામાં આવે છે? તો આ લાકડા જે છે એનો વેર હોય, પછી થર્મોકોલ નો ડબ્બો હોય, પછી કાચું ઊન હોય। થર્મોકોલ નો ડબ્બો હોય એની અંદર જો તમે બરફ નાખી દેશો તો શું થશે? બરફ છે એ લાંબો સમય પીગળશે નહીં। પછી બીજું તમને ઉદાહરણ આપું તો, જે બરફ રાખતા પહેલાના સમયમાં લોકો ત્યારે થર્મોકોલ નતું, તો શું કરતા હતા? જે ઊનના કોથળાઓ આવે બરાબર, એ કોથળાને એની ઉપર ઢાંકી દેતા, એટલે એની ઉપર વાતાવરણની અસર થતી નહીં, તો એ શું છે? તો એ કાચું ઊન કહેવાય, બરાબર। તો એના કારણે આ બરફ છે એ પીગળશે નહીં। એટલે શું જવાબ આવશે અહીંયા? પદાર્થને લાંબો સમય ગરમ કે ઠંડો રાખવા માટે લાકડાનો વેર, થર્મોકોલ, કાચી ઊનનો ઉપયોગ કરવામાં આવે છે। આગળનો પ્રશ્ન 27, હવા શું ધરાવે છે? હવા શું ધરાવે? તો હવા મિત્રો દળ ધરાવે। શું ધરાવે છે? હવા દળ ધરાવે છે। હવા જે છે એને તમે ઝોકી શકો, હા તમે ધ્યાન કરો તો ઓક્સિજનના જે બાટલા હોય, ઓક્સિજનના બાટલામાં એટલા કિલો ઓટુ એવું લખેલું હોય કે ઓક્સિજન, બરાબર, એની અંદર એટલું હોય છે એવું કહેવામાં આવે છે। એટલે આજે શું છે? દળ એટલે કે વજન જે છે એ ધરાવે છે, હવા જે છે, વાયુ જે છે શું ધરાવે છે? દળ ધરાવે છે, ખરા, એનામાં પોતામાં કંઈક ને કંઈક થોડા થોડા અંશે વજન હોય છે, અને અણુઓ ભેગા થાય એટલે એમાં વજન જે છે વધારો થતો હોય છે। તો આટલું છે મિત્રો અહીંયા યાદ રાખવા જેવું। આગળનો પ્રશ્ન જોઈએ 28, માનવ સર્જિત કે કુદરતી ફેરફારથી જીવ સૃષ્ટિને નુકસાન થાય તેને કેવો ફેરફાર કહે છે, અથવા કેવા ફેરફાર કહે છે? હું તમને મિત્રો ઉદાહરણ આપું, કુદરતી કે ભાઈ કુદરતી વાવાઝોડું આવ્યું તો માનવ સૃષ્ટિને શું થશે? નુકસાન થશે, બરાબર, તો એને કેવો ફેરફાર કહેવાય એવું અહીંયા કીધું છે। પછી કુદરતી આ થયું તો માનવ સર્જિત કે ભાઈ રહેણાંક વિસ્તાર છે, કોઈ સરસ મજાનું ગામ છે, વિકસિત ગામ છે, અને ત્યાં ખનન કરવું છે સરકારને, તો ખનન માટે આખું ગામ છે એ ટ્રાન્સફર કરશે, તો એ કેવું થયું? તો એ આપણું કુદરતીને બદલે માનવ સર્જિત ફેરફાર થયા। તો આવા જે કઈ ફેરફાર થશે એને શું કહેવામાં આવે છે?
ध्यान आपो एने प्रतिकूल अनुकूल सानुकूल के भौतिक फेरफार क्या फेरफार कहवाय एने प्रतिकूल फेरफार कहवाय એને અનુકૂળ જે ના હોય તેવા ફેરફાર એટલે પ્રતિકૂળ ફેરફાર કહેવાય. બીજી રીતે તમને કહું કે ભાઈ વરસાદ આવ્યો, ચલો ચોમાસુ છે અને આપણે વાવણી કરવાનો સમય છે ને, વરસાદ આવ્યો ખેડૂતો માટે, તો ખેડૂત શું કરશે? આનંદિત થઈ જશે, બરાબર. પછી પાણી છે એ આપણે, પાણી સુકાઈ ગયું છે, કૂવો ખોદીએ છીએ અને પાણી કૂવાની અંદર ખૂબ ધોધમાર પાણી મળી આવ્યું, તો શું થશે? આનંદ થશે. તો એ આપણને શું પડ્યું? અનુકૂળ પડ્યું, કુદરતી રીતે આપણને અનુકૂળ, કે વરસાદ આવ્યો અને પાણી ખોદ્યું, એ આપણે માનવ સર્જિત રીતે આપણને અનુકૂળ પડ્યું. આપણને એ ફેરફાર જે છે એની અંદર મજા આવી, તો એને કેવો ફેરફાર કહેવાય? તો જુઓ, પ્રતિકૂળ અનુકૂળ સાનુકૂળ બી અને સી બંને. અહીંયા મિત્રો જવાબ તમારો આવશે બી અને સી બંને. અનુકૂળ ફેરફાર પણ કહેવાય અને પ્રતિકૂળ ફેરફાર પણ કહેવાય. આગળ 30મો પ્રશ્ન જોઈએ. CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ ચૂનાના નિતરિયા પાણીને કેવું બનાવે છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન, અવારનવાર વિજ્ઞાનનો આ પ્રશ્ન પૂછાઈ ગયો છે. કેવું બનાવે ભાઈ? દૂધિયું, લાલ, કાળું કે ધોળું? જવાબ મિત્રો આવશે ઓપ્શન બી, દૂધિયા બનાવશે. ચૂનાનું જે નિતર્યું પાણી હશે એને CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ એ કેવું બનાવશે? તો એને દૂધિયું બનાવશે. આગળ, હવામાં રહેલ બાષ્પના જથ્થાને શું કહે છે? ઉનાળા દરમિયાન કે ગમે ત્યારે ગરમી પડશે, ખૂબ પ્રકાશ પડશે, ગરમી પડશે, એના કારણે શું થશે? અહીંયા જે જમીન છે એ જમીન પરનું પાણી ઉપર જશે, ઉપર પાણી જશે, એને કહેવાય વરાળ. આ વરાળ સ્વરૂપે ઉપર જશે, પછી અહીંયા ઠંડુ પડશે, ઠંડુ પડશે, અને એ તો એ ઠંડુ જે સ્વરૂપ છે વરાળનું એને શું કહેવાય છે? એવો પ્રશ્ન છે. જુઓ, હવા, બાષ્પ, ભેજ કે પાણી? જવાબ આવશે મિત્રો ભેજ. અહીંયા બાષ્પ જવાબ દેવાનું મન થાય પણ બાષ્પ ના થાય. બાષ્પ જે છે એ પાણીનું ગરમ સ્વરૂપ જે છે એને બાષ્પ કહેવાય, અને ભેજ જે છે એ કોને કહેવાય? તો જે આ બાષ્પ છે જે ઠંડી પડે એને ભેજ કહેવાય છે. આગળ જોઈએ 32મો પ્રશ્ન, વાતાવરણમાં નાઇટ્રોજન કેટલા ટકા હોય છે? મિત્રો આપણે આ પ્રશ્ન પણ તમને ખૂબ સારી રીતે સમજાવેલો છે, ગયો લેક્ચર જોઈ લેજો. એમ છતાં ધ્યાન આપો, 78%, 21%, 0.3% અને 0.09%. તો આજે 78% શું હોય છે વાતાવરણમાં? નાઇટ્રોજન હોય છે. પછી 21% શું હોય? તો ઓક્સિજન હોય છે, એટલે કે O2, બરાબર, O2 અને નાઇટ્રોજન N. પછી NA, CO2 કેટલો હોય? કાર્બન ડાયોક્સાઇડ 0.03%, અને આર્ગોન કેટલા ટકા હોય છે? 0.09% જેટલો આર્ગોન વાતાવરણની અંદર જોવા મળે છે. આગળનો પ્રશ્ન જોઈ, હવા શું છે? હવા શું છે ભાઈ? તો હવા ધ્યાન આપો, ચક્રવાત, વાતાવરણ, વાયુનું મિશ્રણ કે તમામ? અહીંયા તમામ જવાબ દેવાનું મન થાય પણ ધ્યાન આપો, સમજો મિત્રો, ચક્રવાત. ચક્રવાત કોને કહેવાય? કે હવા છે એનું ખૂબ જ ઝડપી ફેરફાર થાય, જે ઝડપ હોય હવાની એને કહેવાય ચક્રવાત અથવા તો વાવાઝોડું. વાતાવરણ, તો વાતાવરણને શું કહેવાય? વાતાવરણ એને કહી શકાય મિત્રો, પણ અહીંયા એવું છે કે હવા શું છે? તો હવા વાતાવરણ નથી, બરાબર. વાતાવરણમાં ઘણું બધું હોય, વાતાવરણને મળતું કંઈક છે વાયુઓનું મિશ્રણ,
તો આ તમારો જવાબ આવશે વાયુઓનું મિશ્રણ છે અને શું કહેવાય તો એને હવા કહેવાય વાતાવરણ કેમ ના કહેવાય મિત્રો જે આ વાતાવરણ છે વાતાવરણ શેનું બનેલું હોય તો એ એક તો એની અંદર પાણી હોય પાણી એટલે કે બાષ્પ હોય પછી રજકણ હોય અને વાયુઓ હોય આટલી વસ્તુ બનીને શું બને છે વાતાવરણ બને છે એટલે વાતાવરણ એને ના કહેવાય કારણ કે વાયુની અંદર રજકણો ન આવે અને પાણી પણ ના આવે આગળ જોઈએ 34મો પ્રશ્ન હવાનું ફરતું સ્વરૂપ એટલે શું હમણાં જ મેં કીધું હવા જે છે એનું ફરતું સ્વરૂપ એટલે શું કહેવાય જેને પવન કહેવામાં આવે છે વાવાઝોડું હવાનું ફરતું સ્વરૂપ જે છે એ ખૂબ ઝડપથી ફરતું હોય તો એને શું કહેવાય વાવાઝોડું અથવા ચક્રવાત કહેવાય ગતિમાન હવા પણ મિત્રો કહેવાય હવા જે છે એ ગતિમાં હોય તો એને ગતિમાન હવા કહેવાય પણ અહીંયા તમારો જવાબ આવશે ઓપ્શન એ પવન 35 જે પદાર્થમાંથી ઉર્જા મળે છે તેને શું કહે છે જે પદાર્થમાંથી ઉર્જા મળે માનો કે આપણે સવારે ભાખરી ખાઈએ છીએ ચાર રોટલી ખાઈએ છીએ કઈ શાકભાજી ખાઈએ શું કામ ખાઈએ એમાંથી આપણને ઉર્જા પ્રાપ્ત થાય એટલા માટે આપણે ખાઈએ છીએ તો જેમાંથી ઉર્જા પ્રાપ્ત થાય એને શું કહેવાય તો જુઓ પ્રકાશિત ઉર્જાનો સ્ત્રોત બંને કે તમામ જવાબ આવશે ઓપ્શન બી ઉર્જાનો સ્ત્રોત આપણે મિત્રો મેં કીધું એમ ચા પીએ છીએ તો કંઈક આપણને ઉર્જા મળે કંઈક સ્ફૂર્તિ રહે એટલા માટે ચા પીએ તો તેને શું કહેવાય ઉર્જાનો સ્ત્રોત અખૂટ ઉર્જાનો સ્ત્રોત તમને બતાવું કયું છે સૂર્યપ્રકાશ હવા આ બધું અખૂટ જે છે એ ઉર્જાના સ્ત્રોતો છે આગળ 36મો પ્રશ્ન આપણી આસપાસની સૃષ્ટિને શું કહે છે આપણી આસપાસની સૃષ્ટિ વાતાવરણ નહીં આવે પર્યાવરણ ઘનાવરણ તમામ શું કહેવાય પર્યાવરણ કહેવાય આપણી આસપાસ જે કાંઈ છે એને શું કહેવામાં આવે છે પર્યાવરણ જેમાં જીવ જંતુ હવા પછી પાણી તમામ વસ્તુ તો એને એ બનીને શું થશે બધું મળીને પર્યાવરણની રચના થશે આગળનો પ્રશ્ન 37 પર્યાવરણના તમામ સજીવોને શું કહે પર્યાવરણના તમામ સજીવોને શું કહે છે એટલે કે પર્યાવરણમાં જે સજીવો હોય એને શું કહે છે તો એને જુઓ જૈવિક ઘટક અજૈવિક ઘટક પછી બંને કે એક પણ નહીં જવાબ મિત્રો આવશે ઓપ્શન એ જૈવિક એટલે સજીવ અને અજૈવિક એટલે નિર્જીવ ઘટકો પદાર્થો બરાબર તો જે સજીવ જે પદાર્થો છે એને શું કહેવાય એને જૈવિક ઘટકો કહેવાય અને જે નથી એને શું કહેવાય અજૈવિક ઘટકો જેને કહેવામાં આવે છે આગળનો પ્રશ્ન 38 પાણીમાંથી વરાળ બનવાની ઘટનાને શું કહે છે સમજો ખૂબ સારી રીતે સમજાવું અહીંયા આપણી છે જમીન જમીન છે ત્યાં શું હશે નદી તળાવ સરોવર સમુદ્ર પછી મહાસાગર સાગર આવું બધું અહીંયા હશે બરાબર અહીંયા તો આ બધું પાણી ભર્યું હશે જમીનની ઉપર હવે થશે કેવું અહીંયા છે આપણો સૂર્ય સૂર્યમાંથી શું પડે છે ભાઈ ગરમી પડે છે પૃથ્વી પર ખૂબ જ અહીંથી સૂર્યના કિરણો પડે ગરમી પડશે એટલે જે આ પાણી છે એ ક્યાં જશે પાણીનું બાષ્પીભવન થશે પાણી જે છે એ વરાળ થઈ જશે એકદમ હલકું પાણી થઈ જશે અને ગરમીના કારણે પાણી ક્યાં ચડવા લાગશે આવી રીતે ભાઈ બધેથી ઉપર વાતાવરણની અંદર હવાની અંદર પાણી જે છે ચડવા લાગશે
એક સમય એવો બનશે કે અહીંયા જે છે એ આવી ગયું, અહીંયા આવી ગયું એટલે અહીંયા સૂર્ય જે છે એ જતો રહેશે બીજી બાજુ, બરાબર. અહીંયા આ પાણી જે છે એ આવી ગયું, બરાબર, તો એ સૂર્ય બીજી બાજુ જતો રહેશે. સૂર્ય બીજી બાજુ જતો રહેશે એટલે અહીંયા ઠંડુ વાતાવરણ આવી ગયું, બરાબર. આજે છે અહીંયા ગરમીનું વાતાવરણ વધારે હશે, જેમ જેમ આપણે પૃથ્વીથી ઉપર જઈએ એમ વાતાવરણ ઠંડુ થતું જાય. તો ઠંડુ થતું જાય એટલે અહીંયા જે છે એ પાણી પાછું કેવું થશે, પાણી પાછું ઠંડુ થશે. અને એના આવા નાના નાના બૂંદ જે છે એ બૂંદ કંઈક જામી જશે, એટલે કે જે બાષ્પ છે એનું સ્વરૂપ શેમાં થશે, ભેજની અંદર એનું રૂપાંતર થશે. તો જુઓ હવે શું બનશે, અહીંથી આવી રીતે પાણી નીચેથી ઉપર ગયું બધે, તો આને શું કહેવાય, બાષ્પીભવન. જે મિત્રો પાણીનું વરાળમાં રૂપાંતર થાય છે એને કહેવાય બાષ્પીભવન. અને ઉપર જતા જે આ બાષ્પ છે એ ઠરી અને ઠંડુ થઈ અને એનું પાણી પહેલા ભેજની અંદર રૂપાંતર થશે, શેમાં, ભેજ, અને પછી પાણીની અંદર રૂપાંતર થશે અને પછી પાછું ક્યાં આવશે, અહીંયા પૃથ્વી પર આવશે. તો જે મિત્રો આ ભેજ જે બન્યો શેમાંથી, વરાળમાંથી ભેજ બન્યો એને શું કહેવાય, ઘની ભવન, જેને ઘની ભવન કહેવાય છે. આજે હવે જે ગરમીને કારણે જે ઉપર બાષ્પ ગઈ હશે, ઠંડીને કારણે ભેજ, પછી ભેજ પછી પાણીની અંદર રૂપાંતર થશે. અને હવે અહીંયા શું બનશે, અહીંયા એક તો આ આપણો ભેજ હશે જે ગયેલો, બરાબર, પછી રજકણો હશે, આ બધું મિશ્ર થશે અને શું બનશે, વાદળો બની જશે, ધુમ્મસ હશે આની અંદર, ધુમ્મસ, આ બધું બનીને વાદળ બનશે ને ક્યાં આવશે, પૃથ્વી પર વરસાદ સ્વરૂપે પાછું આવશે. આ રીતની આખી કંઈક પ્રક્રિયા હોય છે. તો જુઓ હવે આપણને શું કીધું, પાણીમાંથી વરાળ બનવાની ઘટનાને શું કહેવાય, પાણીમાંથી વરાળ બનવાની ઘટનાને શું કહેવાય, બાષ્પીભવન કહેવાય. જુઓ બાષ્પીભવન પહેલું જ આવ્યું છે. ઘનીભવન કોને કહેવાય, વરાળમાંથી બાષ્પ બનવાની ઘટનાને શું કહેવાય, ઘનીભવન કહે છે. આગળ 39મો પ્રશ્ન, ચુંબકીય સોય કઈ દિશામાં સ્થિર થાય છે, ક્યાં ચુંબકીય સોય છે જેનો ઉપયોગ કરવામાં આવે છે. તો જે હોકા યંત્ર જે છે, હોકા યંત્રની અંદર ઉપયોગ કરવામાં આવે છે, જે સ્ટીમર છે, બલૂન છે, એની અંદર હોય છે. અત્યારે તો ઘણા બધા ઇલેક્ટ્રિક વાહનો આવી ગયા છે, ઇલેક્ટ્રિક સાધનો આવી ગયા, પણ જ્યારે ઇલેક્ટ્રિક સાધનો નહોતા ત્યારે આ હોકા યંત્રનો ઉપયોગ કરવામાં આવતો. અને ચુંબકીય સોય છે એ હંમેશા ઉત્તર દક્ષિણ દિશાની અંદર સ્થિર થતી હોય છે, બરાબર. એટલે ધ્યાન આપો શું આવશે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, શું આવશે, ઉત્તર દિશાની અંદર ચુંબકીય સોય છે. ધન અને ઋણ એની અંદર પણ જે ધન ધ્રુવ હોય, ધન છેડો હોય, એ જ ઉત્તર તરફ સ્થિર થશે. અને જે એનો ઋણ ઋણ ધ્રુવ હશે, જે ઋણ છેડો હશે, એ દક્ષિણ તરફ સ્થિર થશે. આ ખાસ ધ્યાન આપજો. આગળનો પ્રશ્ન 40, ચરબીયુક્ત પદાર્થને કેવા પદાર્થ કહે છે. ચરબીયુક્ત પદાર્થને કેવા પદાર્થ કહે છે ભાઈ, ચરબી, શેમાંથી ચરબી આપણને વધી જાય, તૈલી પદાર્થ તમે ખાવ તો ચરબી છે એ વધી જતી હોય છે. તો જુઓ, તીખા, ગળા, ચીકણા, તુરા, તો કેવા હોય, ચીકણા હોય. હંમેશા ચરબીયુક્ત પદાર્થ જે છે એ ચીકણા હોય. તમે મગફળી ખાઓ, કાજુ ખાઓ, બદામ ખાઓ, પછી એ તો એની અંદર મિત્રો તમે જુઓ તલ છે, તો આ બધાની અંદરથી તેલ નીકળશે, કેવું હોય, ચીકણું હોય. તો આ જે ચરબીયુક્ત પદાર્થ હંમેશા કેવા હોય છે, ચીકણા હોય છે. આગળ 41મો પ્રશ્ન, ચુંબકને ગરમ કરતા શું થાય છે. ચુંબકને મિત્રો જે છે એ ગરમ કરવામાં આવે, આ ચુંબક છે, આ ચુંબકને જો ગરમ કરવામાં આવે તો એનું ચુંબકત્વ હોય એ નાશ પામે છે. એને જો ટીપવામાં આવે તો પણ એનું ચુંબકત્વ નાશ પામે. અને એના જે સમાન ધ્રુવો, ધન ધ્રુવ કે ઋણ ધ્રુવ છે, એને જો
એકબીજાની નજીક લાવી એને સ્થિર કરવામાં આવે તો પણ ચુંબકત્વ એનું નાશ પામે છે. તો આટલું મિત્રો યાદ રાખવાનું છે. તો બીજો મિત્રો, આજે આપણે એપિસોડ જે 5 છે સુધી રાખીએ છીએ, શક્ય હોય એટલા તમને સમજાવવા પ્રયત્ન કર્યો છે કે જેથી તમને યાદ રહી જાય અને પૂછાય તો તમને આવડી જાય. તો હવે મળીએ મિત્રો આપણે આગલા લેક્ચરમાં.